હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે સરસ મજાની રોઝમાંથી એક મોકટેલ બનવાની છે, જે થોડા જ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી ફટાફટ સરસ મજાની મોકટેલ બનશે, જે આપણને શીખવવાના છે ગાયત્રી ત્રિવેદી. આવો એમને બોલાવી લઈએ. કેમ છો ગાયત્રીબેન? બસ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો આજે રોઝમાંથી આપણે એકદમ ફટાફટ બની જાય એવી મોકટેલ બનવાની છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? રોઝ સિરપ તો અત્યારે જનરલી બધાના ઘરે હોય છે. સ્ટ્રોબેરી ક્રશ લીધો છે, કાં તો સ્ટ્રોબેરી સિરપ બી ચાલે. ઓકે. બરફ છે, આઈસ્ક્રીમ છે ને લીંબ કાઢી. ઓકે, તો એકદમ થોડા જ ઇન્ગ્રેડિયન્ટ્સ છે અને એમાંથી સરસ મજાની રોઝની એક મોકટેલ બનવાની છે. તો હવે શરૂઆત કરીએ બનાવવાની. હા, આપણે ગ્લાસની અંદર ડાયરેક્ટ કરીએ છીએ. ઓકે. પહેલાં આપણે સ્ટ્રોબેરી ક્રશ અથવા સિરપ, આપણે અત્યારે સિરપ લીધેલી છે એ નાખીશું. 2 થી 3 ચમચી જેટલી છે. આ રોઝ સિરપ છે એ 2 થી 3 ચમચી છે. એની અંદર 2 થી 3 ટુકડા બરફના લઈશું. મિક્સ કરી દઈશું. બરાબર. હવે એની અંદર આપણે આઈસ્ક્રીમ નાખીશું. અને એના ઉપર છે આપણે લીંબ એડ કરીશું. ઓકે. રેડી છે રોઝ તાજ મોકટેલ. તો સરસ મજાનું રોઝમાંથી બનેલું મોકટેલ રોઝ તાજ બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ગાયત્રી, તમે અમારી ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાની રોઝમાંથી બનેલી એક મોકટેલ રોઝ તાજ અમારા દર્શકોને શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.